હેલો ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગ. ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગમાં આપણે શિયર સ્ટ્રેન્થ ઓફ સોઇલની અંદર લાસ્ટ લેક્ચરની અંદર બે ટેસ્ટ વિશે વાત કરી હતી કે જે આઈએમપી હતા. એમાં એક હતું ડાયરેક્ટ શિયર ટેસ્ટ, પછી બીજો કયો ટેસ્ટ હતો તો કે અનકન્ફાઇન્ડ કમ્પ્રેશન ટેસ્ટ. આજે એક અગત્યનો જે ટોપિક છે ટેસ્ટ, એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. આજનો આપણો ફર્સ્ટ ટોપિક છે ટ્રાયએક્સિયલ કમ્પ્રેશન ટેસ્ટ. The triaxial compression test introduced by Casagrande and Terzaghi in 1936. ટ્રાયએક્સિયલ કમ્પ્રેશન ટેસ્ટ છે એને કેસાગ્રેન્ડ્સ અને ટર્ઝાગીએ 1936માં ઇન્ટ્રોડ્યુસ કરેલું હતું. is by far the most popular and extensively used shear strength both for the field application as well as for the purpose of research. Ready? તો કે આપણે શિયર સ્ટ્રેન્થને ડિટરમાઇન કરવા માટે આનો ઉપયોગ થાય છે ફિલ્ડ ઉપર અને અથવા તો રિસર્ચ લેબોરેટરીની અંદર. ઇન ધ ફર્સ્ટ સ્ટેજ ઓફ ધ ટેસ્ટ સ્પેસિમેન ઇઝ સબજેક્ટેડ ટુ એન ઓલ રાઉન્ડ કન્ફાઇનિંગ પ્રેશર સિગ્મા સી ઓર સિગ્મા 3. પહેલા તબક્કાની અંદર જે ટેસ્ટની ઉપર શું હોય તો કે પ્રેશર લાગતા હોય છે સિગ્મા સી અને સિગ્મા 3 જેવું ઓન ધ સાઇડ્સ એન્ડ ધ ટોપ એન્ડ ધ બોટમ, ઉપરની બાજુ અને નીચેની બાજુ. ધીસ સ્ટેજ ઇઝ નોન એઝ ધ કન્સોલિડેશન સ્ટેજ. આ જે તબક્કાને શું જાણવામાં આવે છે તો કે કન્સોલિડેશન સ્ટેજ તરીકે. ઇન ધ સેકન્ડ સ્ટેજ ઓફ ધ ટેસ્ટ કોલ ધ શિયરિંગ સ્ટેજ. એ બીજા તબક્કાને શું કહેવાય છે? શિયરિંગ સ્ટેજ કહેવામાં આવે છે. ઇન એડિશનલ એક્સિયલ સ્ટ્રેસ નોન એઝ ધ ડેવિએટર સ્ટ્રેસ. જે એક્સિયલ સ્ટ્રેસ લાગે છે એને શું કહેવાય? ડેવિએટર સ્ટ્રેસ. આપણે આમાં નવું આવશે સિગ્મા ડી. is applied on the top of the specimen through a ram. Thus, the total stress in the axial direction at the time of shearing is equal to sigma 3 plus sigma d or sigma c plus sigma d. The vertical sides of the specimen are minor principal planes as there are no shear stress on the sides. જે vertical sides હશે તે કેવી હશે? માઇનર પ્રિન્સિપલ પ્લેન હશે અને એ સાઈડ કોઈપણ પ્રકારનું શિયર સ્ટ્રેસ લાગશે નહીં. પછી આપણે આ પ્રિન્સિપાલ છે કે પ્રિન્સિપાલ એન્ડ સ્ટ્રેસ કન્ડિશન ઓફ ધ ટ્રાયએક્સિયલ કમ્પ્રેશન ટેસ્ટ, એમાં આપણે આ ફિગર આપણે જાણીતી જ છે. રેડી? કોઈ પણ પ્રકારની કંઈ નવી નથી કે અગાઉ આપણે આવી ફિગર એક આવેલી જ છે. રેડી? પ્રિન્સિપાલ પ્લેનની અંદર વાત કરતા ત્યારે કે જ્યાં સિગ્મા 3 હોય એને શું કહેતા? આપણે માઇનોર કહેતા હતા. રેડી? તો આની અંદર શું હોય કે બધી ડાયરેક્શનની અંદર સિગ્મા 3 લાગતું જોવા મળે છે. રેડી? બટ જે સેકન્ડ ફિગર છે એમાં નીચેની સાઈડ શું છે? સિગ્મા ડી, એટલે શું થશે? ડેવિએટર સ્ટ્રેસ. પછી સિગ્મા 1 બરાબર શું થાય? સિગ્મા 3 પ્લસ સિગ્મા ડી. જ્યાં આપણે અગાઉ શું આવતું તો કે ટોટલ સિગ્મા સ્ટ્રેસ એટલે શું થતું? સિગ્મા 1 પ્લસ સિગ્મા 3 થતું. તો એવી રીતે અહીંયા સિગ્મા 1 બરાબર શું થાય છે? સિગ્મા 3 પ્લસ સિગ્મા ડી. આ જે ફિગર છે શેની છે તો કે ઇનિશિયલી અપોન એપ્લિકેશન ઓફ ધ ઓલ અરાઉન્ડ ધ ફ્લુઇડ પ્રેશર લાગતું હોય. રેડી? આમાં જોઈ શકો છો કે બધી બાજુએથી ફિગરમાં જોઈ શકો કે પ્રેશર લાગતું જોવા મળે છે. પછી સેકન્ડ જે છે શું છે તો કે આફ્ટર એપ્લિકેશન ઓફ એક્સટર્નલ એક્સિયલ સ્ટ્રેસ ઇન એડિશન ટુ ધ કન્ફાઇનિંગ પ્રેશર હેલ્ડ કોન્સ્ટન્ટ અન્ટિલ ફેલિયર. The confining pressure sigma c is equal to the minor principal stress sigma 3. જે સિગ્મા સી છે એ કેના બરાબર હોય છે? સ્ટ્રેસ જે સિગ્મા 3 માઇનર પ્રિન્સિપલ પ્રેશર છે એના. The top and bottom planes of the specimen are major principal plane. એટલે જે ટોપ અને બોટમ પ્લેન હશે એ કેવા હશે? મેજર પ્રિન્સિપલ પ્લેન હશે. The total axial stress is equal to sigma c plus sigma d. ટોટલ એક્સિયલ સ્ટ્રેસ કેટલી થશે? મેં તમને કીધું એમ કે સિગ્મા 1 કેટલી થાય? સિગ્મા સી પ્લસ સિગ્મા ડી જેટલી. ઇઝ ધ મેજર પ્રિન્સિપલ સ્ટ્રેસ સિગ્મા 1. એટલે કે જે આપણે અહીંયા ફિગરની ઉપર જે લખેલું છે ને એ આપણે સમજૂતી કરેલી છે આ વસ્તુ. સિગ્મા 1 ઇઝ ઇક્વલ ટુ સિગ્મા 3 પ્લસ સિગ્મા ડી.
પછી આપણે આ ટ્રાયએક્સિયલ સેલ વિથ એસેસરીઝ કે કેવી રીતે ટ્રાયએક્સિયલ આખો ટેસ્ટ એનો એપરેટર્સ કેવા પ્રકારનું હોય છે એ ફિગરની અંદર જોઈ શકો છો કે એર વેન્ટ રાખેલું હોય છે, પ્રોવિંગ રિંગ, બોલ, કોન્ટેક્ટ પિસ્ટન, પછી એની અંદર શું હોય વોટર ભરેલું હોય છે, પછી ટોપ કેપ રોપ. હું તમને એક એક વસ્તુ બતાવતો જાઉં છું. રેડી, આ શું હોય છે તો કે ટોપ કેપ હોય છે, પછી આ રબરનું મેમ્બ્રેન હોય છે, રબરનું મેમ્બ્રેન રાખેલું હોય છે, પછી આ જે વચ્ચેના ભાગે શું હોય સોઇલ સેમ્પલ હોય છે, પછી ટ્રાયએક્સિયલ સેલ ઓફ ધ લેટાઇલ્સ એન્ડ પેરેરેક્સ રાખેલું હોય છે, પછી પેડાસ્ટર હોય છે, સ્ટર્ટ્સ ઓફ વિથ રિંગ નટ્સ ઓફ ધ 120 ડિગ્રી 120 ડિગ્રીના એનું શું હોય છે બેઝ હોય છે. અહીંયા પછી બંને સાઈડ વાલ પ્રોવાઈડ કરેલા હોય છે, ડ્રેનેજ લાઇન, પછી 2 પોર પ્રેશર મેઝરિંગ એપરેટર્સ હોય છે, જે પ્રેશર આપણે લાગતું હોય છે પોર પ્રેશર એને મેઝર કરવા માટેનું. પછી આ શું હોય ઇનલેટ ફોર ધ સેલ્સ ફ્લુઇડ એન્ડ ધ સેલ્સ પ્રેશર માટેનું. પછી ઝાઈ બાર્સ રાખેલા હોય છે સ્ટીલની, રેડી, એનો ડાયામીટર 120 ડિગ્રી હોય છે. અને આ શું છે ડાયલ ગેજ હોય છે કે જે એક્સિયલ ડિફોર્મેશનને મેઝર કરવા માટે યુઝફુલ થાય છે. અને આને શું કહેવાય પ્રોવિંગ રિંગ. આ જે હોય એનું પિસ્ટન હોય છે અને આ બોલ કોન્ટેક્ટ થાય છે અહીંયા, રેડી. તો આ આખી ફિગર શેની છે ટ્રાયએક્સિયલ સેલ વિથ એની એસેસરીઝની. તો ફર્સ્ટ એમાં આવશે ધ એપરેટર્સ. ધ મેઇન ફીચર્સ ઓફ ધ ટ્રાયએક્સિયલ ટેસ્ટ એસેમ્બલી આર શોન ઇન ફિગર, રેડી. મેઇન જે આપણે ફીચર્સની વાત કરી એ દર્શાવતી આપણે ફિગર જોયેલ છે. It consists of the circular base that has a central pedaster, ready. એનો જે બેઝ હોય છે કેવો હોય છે ગોળાકાર આકારનો હોય છે અને એના વચ્ચે પેડાસ્ટલ રાખેલું હોય છે. The pedestal has one or two holes which are used for the drainage of the specimen, ready. પેડાસ્ટલની અંદર બે હોલ્સ રાખેલા હોય છે જેનાથી એનું ડ્રેનેજ થઈ જાય. In a drain test or for the pore pressure measurement in undrained test. અને પોર પ્રેશર મેજરમેન્ટ ક્યારે થશે તો કે અનડ્રેન ટેસ્ટ માટે. જો આપણે ડ્રેન ટેસ્ટ કરતા હશું તો એનો પર્પઝ શું રહેશે ડ્રેનેજ માટેનો, બટ આપણે અનડ્રેન ટેસ્ટ માટે એ શેના માટે કામ લાગશે તો કે પોર પ્રેશરને મેજરમેન્ટ માટે. A triaxial cell is fitted to the top of the base plate with the help of 2 wings nut. ટ્રાયએક્સિયલ સેલને એને કેની સાથે ફિટઅપ કરેલું હોય છે તો કે જે ટોપની જે બેઝ પ્લેટ હશે, જે ઉપરની જે બેઝ પ્લેટ રાખેલી હશે એની સાથે અને બે નટ સાથે એને ફિટ કરવામાં આવે છે. આફ્ટર ધ સ્પેસિમેન હેઝ બીન પ્લેસ્ડ ઓન ધ પેડાસ્ટલ. પેડાસ્ટલને આપણે પ્લેસ કરીએ ત્યારબાદ જ આપણે એને ફિટિંગ કરવામાં આવશે. પછી એનું ટેસ્ટ પ્રોસિડ્યુર કેવી રીતે હશે. A saturated porous stone is placed on the pedestal and the cylindrical soil specimen is placed on it, ready. સંતૃપ્ત જે છિદ્રાળુ પથ્થર હશે એને પાથરવામાં આવે છે કોની ઉપર તો કે પેડાસ્ટલ ઉપર, અને જે સિલિન્ડ્રિકલ સોઇલ સેમ્પલ લીધેલું હોય એને પ્લેસ્ડ કરવામાં આવે છે. The specimen is encased in a rubber membrane and sealed to the pedestal at the bottom as well as to the loading cap at the top by rubber O-rings. The membrane is used to prevent the water from penetrating into the soil specimen. જે મેમ્બ્રેન વચ્ચે આપણે રાખેલું હતું પટ્ટી જેવું આપણે દેખાતું હતું ફિગરમાં, એ શેના માટે હોય છે તો કે વોટરને એન્ટર થતા પેનિટ્રેટિંગ એટલે કે એમાં પાણીનું જે ઉતરવું હોય એને રોકવા માટે મેમ્બ્રેન રાખેલું હોય છે. પેનિટ્રેટ થવું એટલે શું થાય તો કે ઉતરવું થાય. પછી નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં the triaxial cell is filled with water and pressure is applied to the water which in turn is transmitted to the soil specimen all around and at top. This pressure is called cells pressure. જે ટ્રાયએક્સિયલ જે સેલ છે એને ફિટેડ કર્યું હોય અને જે વોટર પ્રેશર હશે એને આપણે શું કરેલું હોય એપ્લાઇડ કરેલું હોય છે. એને આપણે ટર્ન કરશું અને જે ટ્રાન્સમિટ થશે શેના ઉપર તો કે સોઇલ સ્પેસિમેનની જે આજુબાજુ અથવા તો ઉપરની બાજુ જે આ પ્રેશર લાગે છે એને શું કહેવાય છે સેલ્સ પ્રેશર અથવા તો કન્ફાઇનિંગ પ્રેશર સિગ્મા સી. With the cells pressure held constant, additional axial stress એટલે કે સિગ્મા ડી is applied through the ram gradually until the same fails. This additional axial stress is called the deviator stress sigma d. જે આપણે સેલ્ફ પ્રેશર પ્રોવાઈડ કરેલું હતું એને આપણે કેવું રાખવાનું તો કે કોન્સ્ટન્ટ,
અને એડિશનલ એક્સિયલ સ્ટ્રેસ આપણે એને એપ્લાઇડ કરવાની, રેડી, રેમ ઉપર, અને ગ્રેજ્યુઅલી કે ક્યાં સુધી, તો કે જ્યાં સુધી એ ફેઇલ ન થાય ત્યાં સુધી. આજે આપણે એડિશનલ એક્સિયલ સ્ટ્રેસ પ્રોવાઈડ કરીએ, રેડી, એપ્લાઇડ કરીશું, એને શું કહેવાય, તો કે ડેવિએટેડ સ્ટ્રેસ સિગ્મા ડી તરીકે ઓળખવામાં આવે છે. પછી નેક્સ્ટ એની અંદર આપણે અલગ અલગ પેરામીટર્સ આવે છે કે જે આપણે એક્ઝામ્પલની અંદર ખૂબ જ અગત્યના ઇક્વેશન થવાના છે. તો આપણો નેક્સ્ટ ટોપિક છે કમ્પ્યુટેશન ઓફ વેરિયસ પેરામીટર્સ. એમાં પહેલા છે ફર્સ્ટ કરેક્ટેડ એરિયા. એઝ ધ સેમ્પલ ઇઝ શીયર્ડ, ઇટ્સ લેન્થ ડિક્રીઝ એન્ડ ડાયામીટર ઇન્ક્રીઝ. એ જો સેમ્પલ છે શીયર્ડ હશે તો એની લંબાઈમાં ઘટાડો થશે અને ડાયામીટરમાં વધારો થઈ છે. લેટ L0 એટલે ઓરિજિનલ લેન્થ, રેડી, એટલે શેની વાત કરીએ છીએ કે જે કરેક્ટેડ એરિયા એ ઇઝ ગિવન બાય, એટલે જે ઇક્વેશન છે આ એ ઇઝ ઇક્વલ ટુ, રેડી. તમારે બુકની અંદર કેવી રીતે હોય કે ફર્સ્ટ ઓફ ઓલ આપણે આ રીતે પહેલાં સમજૂતી આપી દઈએ, રેડી. તો એના સિવાય પહેલાં તમારે એક્ઝામની અંદર પહેલાં ઇક્વેશન લખવાનું એ બરાબર, પછી એની આ બધી તમારે સમજૂતી આપી દેવાની, રેડી. એટલે એ બરાબર શું ઇક્વેશન છે, તો કે એ ઇઝ ઇક્વલ ટુ કેપિટલ V0 પ્લસ ડેલ્ટા V0 અપોન L0 માઇનસ ડેલ્ટા L0. તો L0 બરાબર શું થાય, ઓરિજિનલ લેન્થ. VO એટલે V એટલે શું થાય, ઓરિજિનલ વોલ્યુમ. ડેલ્ટા L0 બરાબર ચેન્જ ઇન લેન્થ. ડેલ્ટા LVO ઇઝ ઇક્વલ ટુ ચેન્જ ઇન વોલ્યુમ. રેડી, સમજાય છે આ બધી વેલ્યુ? એ આપણે એક્ઝામ્પલની અંદર બધું સોલ્વ કરવાનું થશે. ધીસ ઇઝ ધ જનરલ ઇક્વેશન ટુ ડિટરમાઇન ધ ક્રોસ સેક્શનલ એરિયા ઓફ ધ સ્પેસિમેન. જ્યારે આપણે ક્રોસ સેક્શનલ એરિયાનું વાત કરશે, રેડી, ત્યારે આપણે આ ઇક્વેશનનો ઉપયોગ કરવાનો રહેશે. નેક્સ્ટ પેરામીટર અથવા તો ફોર્મ્યુલા છે ડેવિએટેડ સ્ટ્રેસ સિગ્મા ડી. ફ્રેન્ડ્સ, આ બધી પેરામીટર્સ અથવા તો ફોર્મ્યુલાની વાત કરીએ તો આનો યુઝ આપણે એક્ઝામની અંદર તમને પૂછાઈ જાય અથવા તો તમને એક્ઝામ્પલ ગણવાના થશે ત્યારે આ ફોર્મ્યુલા બધી યુઝ કરવાની રહેશે. Once the corrected area is determined, the deviated stress is obtained as, રેડી, ફર્સ્ટ આપણે જે કરેક્ટેડ એરિયા ફાઇન્ડ આઉટ કરીએ કેપિટલ એ, એના પછી આપણે શું ફાઇન્ડ આઉટ કરવાનું રહેશે, ડેવિએટેડ સ્ટ્રેસ. કેવી રીતે પ્રાપ્ત થાય છે, સિગ્મા ડી. તો સિગ્મા ડી ઇઝ ઇક્વલ ટુ P upon A ઇઝ ઇક્વલ ટુ P એટલે શું, એક્સિયલ લોડ ફ્રોમ પ્રોવિંગ રિંગ રીડિંગ. જે પ્રોવિંગ રિંગ આપણે રાખેલી હતી ફિગરમાં જોયું હતું, એના ઉપર જે રીડિંગ પ્રાપ્ત થતું હોય, એક્સિયલ લોડ જેટલો એપ્લાઇડ થયો હોય તે P લેવાનું અને ડિવાઈડ બાય શું કરવાનું, કરેક્ટેડ એરિયા જે ફાઇન્ડ આઉટ કરીએ તે. એનો મતલબ એ કે સિગ્મા ડી ઇઝ ઇક્વલ ટુ સિગ્મા 1 માઇનસ સિગ્મા 3. પછી નેક્સ્ટ છે પ્રિન્સિપલ સ્ટ્રેસ. The minor principal stress sigma 3 is equal to the cell's pressure or confining pressure sigma c. એટલે કે therefore sigma 3 is equal to sigma c. The major principal stress sigma 1 is equal to the sum of the cell's pressure and the deviated stress. Therefore sigma 1 is equal to sigma 3 plus sigma d. નેક્સ્ટ ન્યૂ ટોપિક છે એડવાન્ટેજીસ ઓફ ટ્રાયએક્સિયલ ટેસ્ટ, એટલે કે ટ્રાયએક્સિયલ ટેસ્ટના ઉપયોગો. The shear test under all the three drainage condition can be performed with complete control. shear test છે એટલે કે અંડર ત્રણેય કન્ડિશન, ડ્રેનેજ કન્ડિશન કઈ કઈ હતી, UU, CU એન્ડ CD. યાદ છે ને, આપણે પ્રીવિયસ લેક્ચરની અંદર એના વિશે, સોરી, આપણા બે લેક્ચરની આગળ જે એક આપણે ટોપિક હતો, રેડી, ડ્રેનેજ કન્ડિશનને આધારિત કયા કયા ટાઈપ્સ પડતા હતા, અનકન્સોલિડેટેડ અનડ્રેન ટેસ્ટ એટલે UU ટેસ્ટ, પછી કન્સોલિડેટેડ અનડ્રેન ટેસ્ટ CU ટેસ્ટ એન્ડ કન્સોલિડેટેડ ડ્રેન ટેસ્ટ એટલે CD ટેસ્ટ. રેડી, એટલે કે જે શીયર ટેસ્ટ છે એ આ ત્રણેય કન્ડિશનની અંદર ઇઝીલી આપણે એનો કમ્પ્લીટ કંટ્રોલ કરી શકીએ છીએ. પોર પ્રેશર એન્ડ વોલ્યુમેટ્રિક ચેન્જીસ કેન બી મેજર ડાયરેક્ટલી. પોર પ્રેશર જે લાગતું હોય છે, પછી વોલ્યુમેટ્રિક જેટલા ચેન્જીસ જોવા મળે છે એને આપણે ઇઝીલી મેજર કરી શકીએ છીએ ડાયરેક્ટલી. The stress distribution on the failure plane is uniform. જે સ્ટ્રેસ ડિસ્ટ્રીબ્યુશન જોવા મળે છે એ યુનિફોર્મ હોય છે. The specimen is free to fail on the weakest plane. એટલે weakest plane ની અંદર એનું એ ફેલ થવાના ચાન્સીસ ઓછા રહે છે. The state of stress during any stage of the test is known. The Mohr circle can be drawn at any stage of shear. એટલે મોર સર્કલને આપણે ઇઝીલી ડ્રો કરી શકીએ છીએ કોઈ પણ શિયરે. The test is suitable for accurate research work. એટલે જે ચોકસાઈના આપણે રિસર્ચ વર્ક કરવાના હોય ત્યાં આપણે આ ટેસ્ટ છે એ ખૂબ જ અગત્યનું અને ઉપયોગી થાય છે.
પછી નેક્સ્ટ ન્યૂ ટોપિક છે ડિસએડવાન્ટેજીસ ઓફ ટ્રાયએક્સિયલ ટેસ્ટ. In case of drain test, the test takes longer period as compared with that in a direct shear test. જો આપણે ડ્રેન ટેસ્ટ કરતા હોઈએ તો ટેસ્ટ છે એ લાંબો સમય લે છે કમ્પેરિઝન શેના કમ્પેરિઝનમાં તો કે ડાયરેક્ટ શિયર ટેસ્ટના. હવે આના પછીનો આપણો નેક્સ્ટ એક ટોપિક છે આપણે ડિફરન્સ. તો એની અંદર તમે આ પોઈન્ટ લખી શકો છો. રેડી? સપોઝ અત્યારે તો તમારે આ ડિસએડવાન્ટેજીસ માટે યાદ રાખવાનું થશે શું તો કે ડ્રેન ટેસ્ટ કરતા હોઈએ ત્યારે સમય કેવો લે છે તો કે વધારે સમય લે છે કેના કમ્પેરિઝનમાં તો કે ડાયરેક્ટ શિયર ટેસ્ટના. The apparatus is bulky, costly and elaborate. જે apparatus છે સાધન જે વપરાય છે ઇક્વિપમેન્ટ એ કેવું હોય છે તો કે બહુ ખર્ચાળ હોય છે. રેડી? કોસ્ટલી હોય છે, મોંઘું હોય છે. It is not possible to determine the cross-sectional area of the soil sample accurately at large strain. રેડી? લાર્જ આપણે સ્ટ્રેન હશે ત્યારે આપણે ક્રોસ સેક્શન એરિયાને ડિટરમાઇન કરવું ખૂબ જ અશક્યતા જેવું જણાય છે. The consolidation of the soil sample in the test is isotropic, whereas in the field the consolidation is generally anisotropic. Consolidation soil હશે ત્યારે આપણું ટેસ્ટ કેવું હશે? આઇસોટ્રોપિક હશે. જ્યારે ફિલ્ડ ઉપર કન્સોલિડેશન એ જનરલી કેવું જોવા મળે છે? અનઆઇસોટ્રોપિક. નેક્સ્ટ આપણે ટોપિક છે કમ્પેરિઝન બિટવીન ડાયરેક્ટ શિયર ટેસ્ટ એન્ડ ટ્રાયએક્સિયલ કમ્પ્રેશન ટેસ્ટ. ફ્રેન્ડ્સ, એક્ઝામની અંદર તમને આ રીતના કમ્પેરિઝન વધારે પડતા પૂછાય છે એટલે જ મેં તમારા માટે લીધેલું છે. રેડી? 3 માર્ક્સની અંદર અથવા તો 4 માર્ક્સની અંદર તમને આ પૂછાવાના ચાન્સીસ વધારે રહેલા છે. તો ફર્સ્ટ આપણે ડાયરેક્ટ શિયર ટેસ્ટનો ફર્સ્ટ પોઈન્ટ આપણે એનો જોવાનો છે એની સાઇઝ વિશે કે સાઇઝ ઓફ સોઇલ સેમ્પલ ઇઝ 6 by 6 by 2 સેન્ટીમીટર. વેર ટ્રાયએક્સિયલ કમ્પ્રેશન ટેસ્ટ diameter of soil sample 38 mm and height 76 mm. It is ideally situated for conducting drain test on cohesion-less soil. શેના માટે સિચ્યુટેબલ થાય છે? આપણે જ્યારે ડાયરેક્ટ શિયર ટેસ્ટ ભણતા હતા ત્યારે જ મેં તમને વાત કરી હતી કે ડ્રેન ટેસ્ટ અને કોહેઝન લેસ સોઇલ માટે. વેર ટ્રાયએક્સિયલ કમ્પ્રેશન ટેસ્ટ ઇટ કેન બી પરફોર્મ અંડર ઓલ ધ 3 drainage conditions. It means UU, CU and CD. ટ્રાયએક્સિયલ કમ્પ્રેશન ટેસ્ટ છે એ ત્રણેય કન્ડિશન ડ્રેનેજ કન્ડિશનમાં આપણે સિચ્યુટેબલ થઈ શકે છે. યુયુ એટલે કે અનડ્રેન અનકન્સોલિડેટેડ, પછી કન્સોલિડેટેડ અનડ્રેન ટેસ્ટ એન્ડ કન્સોલિડેટેડ ડ્રેન ટેસ્ટ. કંટ્રોલ ઓન ડ્રેનેજ કન્ડિશન ઇઝ ડિફિકલ્ટ. રેડી? કંટ્રોલ આપણે જે ડ્રેનેજ કન્ડિશન ઉપર કરવો એ ડિફિકલ્ટ રહે છે. વેર કમ્પ્લીટ કંટ્રોલ ઓન ડ્રેનેજ ઇઝ પોસિબલ. રેડી? આપણે સંપૂર્ણ કંટ્રોલ કરી શકીએ છીએ ડ્રેનેજ ઉપર. મેઝરમેન્ટ ઓફ પોર વોટર પ્રેશર ઇઝ નોટ પોસિબલ. મેઝરમેન્ટ જે આપણે કરીએ પોર વોટર પ્રેશરનું એ પોસિબલ નથી. વેર પોર વોટર કેન બી મેઝર ડાયરેક્ટલી. ફ્રેન્ડ્સ, ડિફરન્સ યાદ રાખવો હોય ને તો એના માટેની તમને એક હિન્ટ આપું છું. જે આપણે ફર્સ્ટ પોઈન્ટમાં લખીએ ને કે પોસિબલ, તો સામે આપણે શું લગાડવાનું હોય ખાલી ખબર? નોટ પોસિબલ. જે આપણે ફર્સ્ટ પોઈન્ટમાં લખીએ ને કે નોટ સિચ્યુટેબલ, તો સામે શું હોય ખબર? સિચ્યુટેબલ. રેડી? આ આપણે શું કરીએ છીએ? કમ્પેરિઝન કરીએ છીએ. સમજાય છે? એટલે કમ્પેરિઝન યાદ રાખવા માટે કાં તો તમે ડાયરેક્ટ શિયર ટેસ્ટ છે એનું તમે કંઈક યાદ રાખી લ્યો અને કાં તો તમે ટ્રાયએક્સિયલ કમ્પ્રેશન ટેસ્ટનું રાખો. એક ઉપર એક આધારિત છે. બટ જો એની સાઇઝની વાત આવશે તો એ સેમ નથી. ખાસ યાદ રાખજો. રેડી? જે આ કંટ્રોલ વાળો પોઈન્ટ છે, પછી મેઝરમેન્ટ વાળો પોઈન્ટ છે, પછી કયો છે તો કે જે આ મેઝરમેન્ટ ઓફ વોલ્યુમ ચેન્જ છે. રેડી? તો એ બધું છે ને એ સેમ રહેશે. બટ એની જે સાઇઝ છે એ ટ્રાયએક્સિયલ કમ્પ્રેશન ટેસ્ટની અંદર પાછું ડાયામીટરની વાત આવે છે. પછી પાછું સિચ્યુટેબલ પાછું સેમ નથી થતું. રેડી? એટલે એના માટે ઉપયોગી છે. એટલે એ 2 પોઈન્ટ તમારે ખાસ યાદ રાખવાના. બટ તમારા બીજા 4 પોઈન્ટ યાદ રાખવા માટે તમારે કાંઈ કરવાનું નથી. જો યુનિફોર્મ કહે તો ત્યાં એકમાં નોટ આવશે. હવે કેમાં નોટ આવે એ તમારે ખાસ યાદ રાખવું પડે. સમજાય છે? નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં measurement of volume changes is not possible. Measurement of volume change is possible. The stress distribution on the failure plane is not uniform. Stress distribution on the failure plane is uniform. સમજાય છે?
શું લગાડ્યું? પહેલાં આપણે નોટ લગાડ્યું, તો સેકન્ડ આપણે ટ્રાયએક્સિયલ કમ્પ્રેશન ટેસ્ટની અંદર શું કર્યું? એ નોટ નીકળી ગયું, બાકી બધું સેમ છે. દેખાય છે? એટલે આ એક કમ્પેરિઝન યાદ રાખવાની ટ્રીક છે. પછી નેક્સ્ટ જો વધારાનું તમને 4 માર્ક્સની અંદર જો પૂછાય તો તમારે આટલા બીજા 2-3 પોઈન્ટ લખવાના થાય. ધ ફેડર પ્લેન ઇઝ હોરિઝોન્ટલ એન્ડ ઇઝ પ્રીડિટરમાઇન્ડ. એ ફેડર પ્લેન છે કેવું હોય છે? હોરિઝોન્ટલ હોય છે અને એને પ્રીડિટરમાઇન કરેલું હોય છે. ઇટ મે નોટ બી ધ વીકેસ્ટ પ્લેન, અને એ વીકેસ્ટ પ્લેન હોતું નથી. ધ સ્પેસિમેન ઇઝ ફ્રી ટુ ફેલ ઓન ધ વીકેસ્ટ પ્લેન. એટલે સ્પેસિમેન છે ફ્રી હોય છે ફેલ થવા માટે શેના ઉપર? વીકેસ્ટ પ્લેન પર. The apparatus is simple and conventional. Apparatus જે વપરાય છે એ કેવું હોય છે? સરળ હોય છે. The apparatus is bulk, costly and elaborate. જે સાધન વપરાય છે એ ખર્ચાળ હોય છે. The test is not suitable for research work. જે આપણે રિસર્ચ વર્ક કરવાનું હોય એના માટે આ ટેસ્ટ ઉપયોગી નથી. કયો હતો? કે શીયર ટેસ્ટ. જ્યારે ટ્રાયએક્સિયલ ટેસ્ટ છે તે સુટેબલ થાય છે રિસર્ચ વર્ક માટે. રેડી? નેક્સ્ટ આપણે ટોપિક છે વેન શીયર ટેસ્ટ, અને આપણે આ ચેપ્ટરની લાસ્ટ થિયરી કહી શકાય અને આજનો આપણા લેક્ચરનો છેલ્લો ટોપિક છે વેન શીયર ટેસ્ટ. ધ ડિફિકલ્ટી ઓફન અનકાઉન્ટેડ in determining the shear strength of soft saturated clay deposit in the field is in obtaining undisturbed sample. જે ડિફિકલ્ટીસ આપણને જોવા મળે છે શીયર સ્ટ્રેન્થને ડિટરમાઇન કરવા માટે કેવી માટીમાં? તો કે જે સોફ્ટ હોય, પછી સેચ્યુરેટેડ ક્લે હશે કે જે ડિપોઝિટ થતી હોય છે ફિલ્ડ ઉપર, અને એ સોઇલ સેમ્પલ કેવું લીધેલું હોય છે? અનડિસ્ટર્બન. પછી નીચે આપણે લેબોરેટરી ઉપર કેવું શીયર વેન આવેલું હોય છે તે ફિગર આપણે દર્શાવેલી છે. નીચેનું જે ડ્રોઈંગ છે એનો પ્લાન દોરેલો છે. ફિગર એકદમ ઇઝી છે, એક્ઝામની અંદર જો પૂછાય તો ઇઝીલી ડ્રો કરી શકો છો. એનો શું હોય છે? ડાયામીટર હશે, પછી સ્પીયર સિલિન્ડ્રિકલ સરફેસ, અને એનો છે પિક્ચર ઉપર વ્યૂ ફોર અ બ્લેડ શીયર વેન રાખેલી હોય છે, 4 બ્લેડ જોઈ શકો છો, અને વેન્સ ઓફ ધ હાઈ ટેન્શન સ્ટીલ, આ જે હોય ને વેન કહેવાય, અને એની કેપિટલ એચ એની ઊંચાઈ છે. ઉપર ટોર્ક હેડ રાખેલું હોય છે, અને આ જે ડાયરેક્શનમાં એને રોટેશન કરવામાં આવે છે. લેબોરેટરી વેન્સની એચ બરાબર એટલે એની ઊંચાઈ કેટલી હોય છે? આ 20 mm. પછી એનો ડાયામીટરની વાત આવે તો કેટલું હોય છે? 12 mm. પછી થિકનેસ T ઇઝ ઇક્વલ ટુ 0.5 to 1 mm. શેની થિકનેસ? તો કે જે બ્લેડ હોય છે તેની થિકનેસ. જ્યારે ફિલ્ડ ઉપર તો કે એની ઊંચાઈ કેટલી હોય છે? 10 to 20 સેન્ટીમીટર જેટલી, ડાયામીટર 5 to 10 સેન્ટીમીટર, એન્ડ થિકનેસ 2.5 સેન્ટીમીટર. ખાસ યાદ રાખવાનું, ફિલ્ડ વેન આપણે ફિલ્ડ ઉપર યુઝ કરવાનો હોય તો એનો કેટલો ક્રાઇટેરિયા હોય છે અને લેબોરેટરી માટે કેટલું લેવામાં આવે છે. The shear strength of the such sensitivities clays may be significantly alternate during the process of sampling and handling. જે shear strength છે કેવું હોય છે? સેન્સિટિવ જણાય છે ક્યારે? તો કે જ્યારે આપણે સેમ્પલિંગ કરતા હોઈએ અથવા તેનું હેન્ડલિંગ થતું હોય ત્યારે. વેન શીયર ટેસ્ટ ઓફર્સ અ મેથડ ઓફ ઓવરકમિંગ ધીસ પ્રોબ્લેમ. વેન શીયર ટેસ્ટ છે એ આ પ્રકારની જે સમસ્યાને આપણે રિમૂવ કરી શકીએ છીએ. વેન શીયર ટેસ્ટ ઇઝ અ ક્વિક ટેસ્ટ યુઝડ આઈધર ઇન ધ લેબોરેટરી ઓર ઇન ધ ફિલ્ડ. વેન શીયર ટેસ્ટ છે કેવો હોય છે? ઝડપી ટેસ્ટ છે, અને એનો યુઝ આપણે લેબોરેટરીમાં કરી શકીએ છીએ અથવા તો ફિલ્ડ ઉપર કરી શકીએ છીએ. ટુ ડિટરમાઇન ધ અનડ્રેન્ડ શીયર ટેસ્ટ સ્ટ્રેન્થ ઓફ કોહેઝિવ સોઇલ. અનડ્રેન્ડ શીયર સ્ટ્રેન્થ કોહેઝિવ સોઇલ માટે આપણે ડિટરમાઇન કરવા માટે વપરાય છે. ધ એપરેટસ કન્સિસ્ટ ઓફ 4 થિન સ્ટીલ પ્લેટ. એપરેટસની વાત કરીએ તો કેવી? 4 થિન સ્ટીલ પ્લેટ વપરાય છે. કોલ વેન્સ, એને શું કહેવાય? વેન્સ કહેવાય છે. પછી વેલ્ડેડ ઓર્થોગોનલી ટુ અ સ્ટીલ રોડ, અને એને વેલ્ડેડ કરેલી હોય છે સ્ટીલ રોડની મદદથી. અ ટોર્ક મેઝરિંગ એરેન્જમેન્ટ સચ એઝ અ કેલિબ્રેટેડ ટોર્શન સ્પ્રિંગ is attached to the rod which is rotated by a worm gear and worm wheel arrangement. After pushing the vanes gently into the soil, the torque rod is rotated at a uniform speed, usually at 1 degree per minute. રેડી? પછી આપણે શું કરવાનું છે કે જે વેન્સ રાખેલી હશે સ્ટીલની પ્લેટ એને શું રોટેટ કરવામાં આવશે, અને કેટલી સ્પીડે? તો કે 1 ડિગ્રી પર મિનિટ જેટલી. The rotation of the vane shears the soil along a cylindrical surface. રોટેશન એને આપણે સિલિન્ડ્રિકલ સરફેસ પર ફેરવવામાં આવે છે.
The rotation of the spring is indicated by a pointer in degrees on a graduated dial. જે રોટેશન જેટલું થયું હોય એ આપણે શેના ઉપર જોવા મળશે તો કે જે ડાયલ ગેજ રાખેલો હશે એના ઉપર. The shear strength S of the clay is given by પછી નીચે આપણે એક ઇક્વેશન છે shear strength માટેનું T upon pi d square into bracket h by 2 plus d by 6 if both the top and bottom of the vents partakes in shearing the soil. Here T is equal to શું થાય તો કે torque, D એટલે diameter of the vane, H એટલે height of the vane. If only the bottom end partakes in the shearing, the above equation in the form of જો ફર્સ્ટ આપણે શું કીધું કે બોથ ટોપ અને બોટમ છે એ વેન છે એ પરટેક્સ થઈ જાય શિયરિંગની ઉપર તો ઇક્વેશન કેવું મળશે તો કે ટી અપોન પાઈ ડી સ્ક્વેર એચ બાય 2 પ્લસ ડી બાય 6 જ્યારે ખાલી બોટમ જ આપણે બોટમનો જે ભાગ હોય એ જ પરટેક્સ થશે એટલે કે બોટમ ઉપર જ શિયરિંગ જોવા મળશે તો ઇક્વેશન શું મળશે એસ ઇઝ ઇક્વલ ટુ ટી અપોન પાઈ ડી સ્ક્વેર અપોન એચ બાય 2 પ્લસ ડી બાય 12 થઈ જાય. રેડી? ડિફરન્સ કેટલો આવ્યો જ્યાં 6 છે ઉપરના ઇક્વેશનમાં ત્યાં શું થશે 12 જોવા મળે છે. અહીંયા 6 થયું અહીંયા શું છે 12. આ એક એક્ઝામ્પલમાં જો પૂછાય તો અહીંયા એક પોઈન્ટ ઉપર ખાસ ધ્યાન રાખવાનું. થેન્ક યુ ફ્રેન્ડ્સ. તો આપણે જે શિયર સ્ટ્રેન્થ ઓફ સોઇલની અંદર જેટલી થિયરી આવતી હતી એ બધી આપણે કમ્પ્લીટ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આના એક્ઝામ્પલ વિશે વાત કરવાની છે એટલે પછી આપણે આ ચેપ્ટર પૂરું થઈ જશે.